આઈનું ગુજરાતી, હું વીનું ગુજરાતી, અમે અથવા, અને મેં તમને ત્યારે આપણે સમજાવ્યું હતું વિગતવાર, એટલે તમને હવે ના યાદ હોય તો યાદ આવી જશે. અને ના યાદ રહે ને, આટલું ટૂંકા સમય સુધી યાદ ના રહે ને, તો શું કરાય ખબર છે? તમારે કડતાલનો સેટ મંગાવી લેવાય, તમારે મંજીરા મંગાવી લેવાના, અને કદું તમને ગમતું હોય ને એવું મંદિર ગોતી લેવાનું, એમાં બેઠા બેઠા ભગવાનનું ભજન કરાય. કે આ તમારા માટે નથી એમ, તમે આના ક્લાસરૂમના માણસ જ નથી એવું નક્કી થઈ જાય. જો આટલું યાદ ના રહે ને તો શું થાય, કડતાલ લઈને ભગવાનનું ભજન કરાય. તમે બધા તો આમ સમાજથી પર માણસો છો એમ. આટલું ટૂંકું, આટલા ટૂંકા ગાળા માટે યાદ ના રહેતું હોય તો સ્વાભાવિક છે. એનો મતલબ એવો છે કે તમે આ ભણવાનું છે એ તમારા લાયક નથી એમ. તમારા લાયક તો ભક્તિ છે એમ. એટલે ભગવાનનું ભજન કરો, ભાઈઓ મંજીરા વગડે, બહેનો કડતાલનો સેટ મંગાવેલો ને ભજન કરાય. આ ના કરાય એમ, આ તમારે લાયક નથી, તમે કોઈક વિશેષ માણસો છો એમ.